Yes, we are live now. Hello friends, this is Ankit. Welcome to our channel. ચાલો શીખીએ. ડિસ્કસ કરીશું આજે આપણે એક નવા ચેપ્ટરની ચેપ્ટર નંબર 15 આપણું પર્યાવરણ. ટોપિક છે આપણો પર્યાવરણ અને નિવસન તંત્ર. તો આ લેક્ચરની અંદર તમે પર્યાવરણ અને નિવસન તંત્રના શબ્દને વધારે સારી રીતે સમજશો અને એની અંદર આપણે ઊંડાણપૂર્વક સમજ મેળવીશું, ઉદાહરણ સહિત સમજ મેળવીશું. એટલે આપણે આજે પર્યાવરણ અને નિવસન તંત્ર વિશે ડિસ્કશન કરવાનું છે, બેઝિક ઇન્ટ્રોડક્શન કરવાનું છે આપણે. તો શરૂઆત કરીએ લેક્ચરની શરૂઆત કરતા પહેલા ચેપ્ટર વિશે જાણી લઈએ. તો ચેપ્ટર નંબર 15 આપણું પર્યાવરણ, એની અંદરથી બે ક્વેશ્ચન પૂછવાના છે, જેમાંથી એક ક્વેશ્ચન એ 1 માર્કનો, બીજો એક ક્વેશ્ચન છે 2 માર્કનો. આમ ટોટલ 3 માર્કનું આપણું આ ચેપ્ટર થાય છે. અને આ ગણતરી જોતા આપણને ખ્યાલ આવે છે કે આપણે કયા સવાલ જવાબ ઉપર વધારે ધ્યાન કેન્દ્રિત કરવાનું છે, એટલે કે શોર્ટ ક્વેશ્ચન ટાઈપના જે સવાલ છે એની પર વધારે ધ્યાન કેન્દ્રિત કરવાનું છે. બહુ લોંગ ક્વેશ્ચનની અંદર એની સમજ મેળવી લેવાની છે, પણ એની અંદર બહુ વધારે પડતું ધ્યાન આપવાનું નથી. શરૂઆત કરીએ આપણે. પહેલું પર્યાવરણ. તો પર્યાવરણ વિશે આપણે ઘણા બધા અગાઉના ધોરણની અંદર પણ ભણી ગયા છીએ, વિજ્ઞાનની અંદર પણ ભણી ગયા છીએ, સામાજિક વિજ્ઞાનની અંદર પણ ભણી ગયા છીએ, અને અવારનવાર આપણે રોજબરોજના જીવનની અંદર સાંભળતા હોઈએ છીએ કે વાતાવરણ ખરાબ છે, પર્યાવરણ ખરાબ છે. આપણા મમ્મી પપ્પા પાસેથી સાંભળતા હોઈએ કે ભાઈ પહેલાં જેવું વાતાવરણ હતું એવું અત્યારે વાતાવરણ છે નહીં, બગડી ગયું છે, હવાની ગુણવત્તા ખરાબ થઈ ગઈ છે. આપણે એવું બધું સાંભળતા હોઈએ છીએ. અથવા આપણે કોઈ બીમાર પડીએ અથવા આપણે બહાર ગામ ગયા હોય ને બીમાર પડીએ ત્યારે આપણે ડૉક્ટરને પણ એવું કહેતા સાંભળ્યા છે કે વાતાવરણ ખરાબ, વાતાવરણ બદલાયું હોવાથી તમને આ તકલીફ થઈ છે. તો આ આપણે વાતાવરણ અને પર્યાવરણ વિશે આપણે જાહેર જીવનમાં ઘણી બધી વાર એ શબ્દોનો ઉપયોગ કરતા જ હોઈએ છીએ. અને મોટા પાયે વાત કરીએ તો વિકાસશીલ દેશો, વિકસિત દેશો જે તમારે સમાજ વિજ્ઞાનની અંદર આવે છે, તો આ દેશો શું કરે છે કે વર્ષે શું કરે છે, સંમેલન યોજે છે પર્યાવરણની રક્ષા કરવા માટે, એને સંતુલનમાં બનાવી રાખવા માટે શું કરે છે, દર વર્ષે સંમેલન યોજે છે. એક્ઝામ્પલ તરીકે આપણે કહીએ તો અર્થ સમિટ કરીને દર વર્ષે જૂનની અંદર અર્થ સમિટ કરીને સંમેલન યોજાય છે કે જેની અંદર પૃથ્વીને કઈ રીતે પ્રદૂષણ મુક્ત રાખવી એના ઉપર ચર્ચા કરે છે. બધા દેશોના પ્રતિનિધિઓ બેસીને એની ચર્ચા કરે છે. બીજું કોઈ ઉદાહરણ જોઈએ તો એક ક્લાઇમેટ ચેન્જ કોન્ફરન્સ યોજાય છે ડિસેમ્બર મહિનામાં દર વર્ષે. તો આ બધું શું છે કે મોટા પાયે પણ પર્યાવરણને સ્વચ્છ રાખવાનું કામકાજ થતું જ હોય છે, અને પર્યાવરણ શબ્દને ઘણો બધી વાર ઉપયોગમાં આવતો જ હોય છે. તો આ તો પર્યાવરણની જે આપણે બેઝિક રોજબરોજના જીવનની અંદર વાત કરતા હોય એ થયું. હવે આપણે બુકની અંદર શું છે એની વાત કરીએ. તો પર્યાવરણ એટલે શું? પર્યાવરણની વ્યાખ્યા તમે અગાઉના ધોરણની અંદર ઘણી બધી વાર ભણી ગયા છે અને પર્યાવરણ શબ્દ વિશે પણ તમે સમજેલા છો. છતાંય ફરીવાર આપણે એને જોઈ લઈએ કે પર્યાવરણ શબ્દને આપણે છૂટો પાડીએ તો પર્યાવરણ શબ્દ બે રીતે છૂટો પડે છે, એક પરી પ્લસ આવરણ. હવે જ્યાં જ્યાં પરી શબ્દ આવે તો એનો મતલબ આપણે ચારે બાજુ સમજવાનું છે. તો આવું પરિવાળો બીજો એક શબ્દ તમને કહું તો મેથ્સની અંદર આવે છે પરિમિતિ. તો એની અંદર પણ એવું જ છે, પરી એટલે ચારે બાજુનું, મિતિ એટલે માપન. તો આની અંદર પણ એવું જ છે કે પરી એટલે ચારે બાજુ અને આવરણ એટલે કે વાતાવરણ. એટલે કે આપણી આ ચારે બાજુનું જે વાતાવરણ છે એને આપણે શું કહીએ છીએ? પર્યાવરણ કહીએ છીએ. એટલે એ બે શબ્દનો બનેલો છે. વ્યાખ્યાની વાત કરીએ તો સજીવોના જીવન અને તેમના વિકાસને અસર કરતી બધી બાહ્ય પરિસ્થિતિ અને પરિબળોના સરવાળાને પર્યાવરણ કહે છે. હવે જાહેર જીવનને આપણા જે જીવન છે, સજીવોનું જે જીવન છે, એ સજીવોની અંદર વાત કરી છે એટલે બધું આવી ગયું. પ્રાણીઓ પણ આવી ગયા, વનસ્પતિઓ પણ આવી ગયા, મનુષ્ય પણ આવી ગયા. અને તેમના વિકાસને લઈને જે બાહ્ય પરિબળો અસર કરે છે, બાહ્ય પરિસ્થિતિ અસર કરે છે. બાહ્ય પરિબળો એટલે કે આપણે જોઈ લે તો વરસાદ છે, તાપમાન છે, ભેજ છે. તો આ બધી વસ્તુ છે એ શું છે? બાહ્ય પરિબળની અંદર આવે છે. તો અત્યારે હાલની જ વાત કરીએ, સાવ લેટેસ્ટ ઉદાહરણ લઈએ આપણે તો કોરોના વાયરસ. તો કોરોના વાયરસ છે એ પણ શું છે? એક વાયરસ છે, એક સૂક્ષ્મ જીવ છે. તો એ શું છે? સજીવ છે. તો એના દ્વારા એ એક ટાઈપની બાહ્ય પરિસ્થિતિ થઈ ને, કે એને બાહ્ય પરિસ્થિતિ એવી ઉત્પન્ન કરી છે કે જેના લીધે સજીવોના જીવન ઉપર પણ અસર થાય છે અને વિકાસ ઉપર પણ અસર થઈ રહ્યો છે. આપણને ખ્યાલ છે કે 2-2.5 મહિનાથી આપણે ઘરની અંદર છીએ, તો આપણે સજીવોના જીવન, ઘણા બધા સજીવોએ પોતાના જીવન ગુમાવી દીધેલા છે. તો જીવન ઉપર પણ અસર કરે છે અને વિકાસ ઉપર પણ અસર કરે છે, અર્થતંત્ર ઉપર અસર કરે છે. તો આ
શું છે કે આવી આ બાહ્ય પરિસ્થિતિ અને પરિબળોના સરવાળાને આપણે શું કહીએ છીએ? પર્યાવરણ કહીએ છીએ. એટલે આપણે એક રીતે જોવા જઈએ તો અત્યારે હાલ આપણે એમ કહીએ છીએ કે કોરોના વાયરસના લીધે થઈને પર્યાવરણ ખરાબ થયું છે, પરંતુ આપણે બીજી એક રીતે જોવા જઈએ તો હવાની ગુણવત્તામાં સુધારો આવ્યો છે. તો એ રીતે પર્યાવરણ સુધર્યું છે, પરંતુ આપણે આ જીવન અને વિકાસને લઈને જોઈએ તો પર્યાવરણ બગડ્યું છે. આગળ ચર્ચા કરીએ. પર્યાવરણમાં જૈવિક ઘટકો. જૈવિક ઘટકો એટલે શું? તો જૈવિક એટલે જેનામાં જીવ હોય એ, અને અજૈવિક એટલે જેનામાં જીવ હોય નહીં એ. તો જૈવિક ઘટકો અને અજૈવિક ઘટકો. અજૈવિક ઘટકો એટલે હમણાં આગળ આપણે કીધું એ કે તાપમાન છે, ભેજ છે, તો એ બધા શું છે? અજૈવિક ઘટકો છે. ભૂમિ છે. તો જૈવિક ઘટકો અને અજૈવિક ઘટકો આંતર સંબંધિત અને એકબીજા ઉપર આધારિત છે. હવે આપણે અજૈવિક ઘટક તરીકે આપણે લઈએ કે જમીન. તો જમીન જો અલગ અલગ ટાઈપની જમીન હોય, જેમ કે રેતાળ જમીન હોય, તો એ ત્યાં જે પણ વસવાટ કરતા વનસ્પતિઓ છે, પ્રાણીઓ છે, પક્ષીઓ છે, તો એમનો જે ખોરાક છે કે વૃદ્ધિ છે એમની, તો એમનું અલગ રીતનું હશે. અને જો આપણે જમીન બદલીએ કે રેતાળ જમીનમાંથી આપણે કોઈ માટીયાળ જમીનની અંદર આવીએ, તો શું થાય છે કે ત્યાંના સજીવોનું જીવન કંઈક અલગ રીતનું હશે. તો આ જે અજૈવિક ઘટકો અને જૈવિક ઘટકો છે એ એકબીજા સાથે શું થાય છે? સંબંધ ધરાવે છે, કે એકબીજા ઉપર આધાર રાખે છે. તો આના ઉપરથી શું ખબર પડે કે પર્યાવરણની જે સમતુલા છે એ જૈવિક અને અજૈવિક ઘટકોના સમતોલનની અંદર હોવી જોઈએ. એટલે કે જો જૈવિક ઘટકો અને અજૈવિક ઘટકો જે એકબીજા ઉપર આધાર રાખે છે, જો એ બંને એકબીજાને સમતોલનમાં હશે તો જ પર્યાવરણ કેવું હશે? સમતોલનમાં રહી શકશે. તો એનો મતલબ એવો થયો કે આપણે જે નાનામાં નાના સૂક્ષ્મ જીવોને પણ મારીએ તો એના કારણે શું થાય છે કે આ જૈવિક અને અજૈવિક ઘટકો વચ્ચેનું સંતુલન ખરાબ થાય છે, મતલબ કે પર્યાવરણ ખરાબ થાય છે. એટલે કે આપણે બંધારણની અંદર પણ કીધું છે કે સારો નાગરિક એ છે કે જે દરેક નાનામાં નાના જીવ પ્રત્યે પણ દયા રાખે, અનુકંપા રાખે. તો આપણે આની અંદર પણ એ જ છે કે જો આપણે કોઈ નાના જીવોને મારીએ છીએ તો એ શું થયું કે આપણે ઇનડાયરેક્ટલી આપણે શું કરીએ છીએ? પર્યાવરણની સમતુલાને ખોરવી દઈએ છીએ. તો આપણે હવે આગળથી ધ્યાન રાખવાનું છે કે નાનામાં નાના જીવ પ્રત્યે દયા રાખવાની છે આપણે, અને એમને એમની રીતે એમનું જીવન જીવવા દેવાનું છે. આગળ જોઈએ કે પૃથ્વી પર વિવિધ પ્રદેશોની આબોહવા. વિવિધ પ્રદેશોની વાત કરીએ તો આપણે રણ વિસ્તાર, બરફ વિસ્તાર, ભૂમિ વિસ્તાર. તો અલગ અલગ પ્રદેશોની આબોહવાની વાત કરીએ તો ત્યાં કઈ ટાઈપની આબોહવા છે? પવનની ગતિથી લઈને આપણે જોઈએ ભેજવાળું વાતાવરણ, તાપમાનમાં વધારો ઘટાડો, તો એ આબોહવા. ભૂમિનો પ્રકાર તો હમણાં આપણે કીધું એ રેતાળ જમીન, માટીયાળ જમીન, કાંપાળ જમીન. અને ભૂતલીય પરિબળો. ભૂતલીય પરિબળો એટલે કે આ જે તાપમાન ને ભેજ આપણે જે કહીએ છીએ કે જમીનની અંદર ભેજનું પ્રમાણ, તો આ છે એ બદલાતા રહે છે. જો અલગ અલગ પ્રદેશોમાં જઈશું તો આ બધી વસ્તુઓ આપણને બદલાતી રહેશે. જેમ કે રેતાળ પ્રદેશની અંદર જઈશું તો ત્યાં જમીન કેવી હશે? રેતાળ જમીન હશે. અને ભૂતલીય પરિબળો કેવા હશે? કે ત્યાં ભેજનું પ્રમાણ ઓછું હશે, તાપમાન વધારે હશે. તો આ બધું શું થયું કે જેમ જેમ આ પ્રદેશો બદલાશે તેમ આ બધી વસ્તુ બદલાશે. તેથી જુદા જુદા પ્રદેશોનું પર્યાવરણ પણ બદલાય છે. અને આના કારણે શું થાય? પર્યાવરણ પણ બદલાય છે કે રેતાળ જમીન ઉપર વસવાટ કરતા વનસ્પતિઓ, પ્રાણીઓ એ એમની રીતે અનુકૂલન સાધીને ત્યાં જીવન જીવતા હોય, તે એડજસ્ટ કરે, પરિસ્થિતિને એડજસ્ટ કરે છે. અને એનાથી આપણે અલગ બીજા કોઈ પ્રદેશમાં જઈએ, જેમ કે બરફ આચ્છાદિત પ્રદેશોની અંદર જઈએ તો ત્યાંનું પર્યાવરણ અલગ પ્રકારનું હોય છે. એટલા માટે જ આપણે નહીં કે ક્યારેક એવું થાય છે કે બહાર ગામ જઈએ તો શું થાય છે કે આપણને કોઈ તાવ આવી જાય છે કે કોઈ ફ્લૂ થઈ જાય છે, તો ડોક્ટર આપણને કહે છે કે ભાઈ આ વાતાવરણના બદલાવના કારણે આવું થયું. તો અલગ અલગ પ્રદેશોનું વાતાવરણ અલગ અલગ હોય છે, તો એ બદલાય છે. આગળ જોઈએ તો પૃથ્વી પર વનસ્પતિઓ અને પ્રાણીઓ સહિત બધા સજીવો જે પર્યાવરણમાં જન્મે છે અને રહે છે તે તેમના પર્યાવરણને અનુકૂલિત થાય છે. એટલે કે જે પ્રદેશમાં રહેતો જે સજીવ છે, જે પ્રદેશમાં રહેતો હોય એની સાથે અનુકૂલન સાધવાનો પ્રયત્ન કરે છે. જેમ કે રેતાળ પ્રદેશમાં રહેતો હોય તો એ સજીવ એને રીતને અનુકૂલન કરે. જેમ કે રેતાળ પ્રદેશની અંદર પાણીની કમી હોય છે, તાપમાન વધુ હોય છે, તો ત્યાં રહેતા સજીવ હોય એ શું છે કે વધુ તાપમાન સહન કરી શકતા હોય છે. જ્યારે બરફ આચ્છાદિત પ્રદેશમાં જઈએ આપણે તો ત્યાં શું હોય છે? બરફનું ઠંડુ વાતાવરણ હોય છે, તો ત્યાં રહેતા સજીવો, વનસ્પતિઓ તો એ રીતનું અનુકૂલન સાધતા હોય કે જે ઠંડા પ્રદેશોમાં રહી શકતા હોય એવા સજીવો ત્યાં વસવાટ કરતા હોય અને ધીમે ધીમે તેનું અનુકૂલન
કરી લેતા હોય છે, એટલે કે એની સાથે એડજસ્ટ કરી લેતા હોય છે. પર્યાવરણના એક ઘટકમાં થતો ફેરફાર સજીવોના સામાન્ય જીવનને શું કરે છે? અસર કરે છે. એટલે કે એક નાનામાં નાનો ઘટક, હવે એ જૈવિક ઘટક પણ હોઈ શકે અને અજૈવિક ઘટક પણ હોઈ શકે, એક નાનામાં નાનો ફેરફાર આખા સજીવોના સામાન્ય જીવનને શું કરે છે? અસર કરે છે. હવે જીવોની વાત કરીએ, આ ફરીવાર આપણે લેટેસ્ટ ઉદાહરણ કોરોના, કે એક નાનામાં નાનો જીવ, કોરોના વાયરસ એક નાનામાં નાનો સૂક્ષ્મ જીવ, એ આખા સજીવોના સામાન્ય જીવનને કેવું કરે છે? અસર કરે છે. અને આપણે જોઈ જ રહ્યા છીએ કે કેવી રીતે અસર કરે છે. આગળ વાત કરીએ નિવસન તંત્રની, ઇકોસિસ્ટમ. નિવસન તંત્ર એટલે શું? તો તેની ચર્ચા કરીએ. તો બધા સજીવો એટલે વાત આવી તો સૂક્ષ્મ જીવોથી લઈને મનુષ્ય જેવા પ્રાણીઓની વાત પણ થઈ ગઈ. તો સૂક્ષ્મ જીવો, પ્રાણીઓ, વનસ્પતિઓ, આ બધાની વાત થઈ ગઈ. તો બધા સજીવો અને તેમની સાથે સંકળાયેલા ભૌતિક પર્યાવરણ એટલે આપણે ફરીવાર જે ઓલા પરિબળો હતા એ જ, તાપમાન, ભેજ અને એ બધું, ભૂમિ. ભૌતિક પર્યાવરણ વચ્ચેની આંતરક્રિયાથી બનતા તંત્રને નિવસન તંત્ર કહે છે. એટલે આ આખું એક તંત્ર બને છે કે જે સજીવોથી અને એના ભૌતિક પરિબળોથી બને છે. તો એને શું કહીએ છીએ? આપણે નિવસન તંત્ર કહીએ છીએ. એને એક્ઝામ્પલ સાથે જોઈશું એટલે વધારે ખ્યાલ આવશે. જોઈએ, નિવસન તંત્ર કદમાં નાનું કે મોટું હોઈ શકે છે. તો એનું એક્ઝામ્પલ લઈએ આપણે એક. તો વસવાટના આધારે નિવસન તંત્રના પ્રકારો બે પડે છે. એક સ્થળજ નિવસન તંત્ર, બીજું જલજ નિવસન તંત્ર. સ્થળજ શબ્દ ઉપરથી ખ્યાલ આવે છે. સ્થળજ એટલે કે જ્યાં જમીન વિસ્તાર હશે, જ્યાં મૃદાવરણ હશે, તો એ સ્થળજ નિવસન તંત્રની અંદર આવી જશે. જેમ કે જંગલ છે, રણ છે, આપણી આજુબાજુની જે જમીન છે, તો એ શું છે? સ્થળજ થઈ ગયું. બીજું છે જલજ. જલજ એટલે કે જ્યાં પાણીની અંદર વસવાટ કરતા વનસ્પતિઓ, પ્રાણીઓ અને એની ભૌતિક પરિસ્થિતિઓ, તો એ જલજ નિવસન તંત્રની અંદર આવી જશે. જલજ નિવસન તંત્રના પાછા બે ભાગ પડે છે, મીઠા પાણીવાળા એટલે કે મીઠા જળવાળા અને ખારા જળવાળા. જેમ કે મીઠા જળવાળા હોય તો એમાં નદી આવે કે જેનું પાણી કેવું હોય છે? મીઠું હોય છે. ઝરણા આવે, સરોવરો આવે, તળાવ આવે, જે નાના નાના તળાવ હોય છે, એનું પાણી કેવું હોય છે? મીઠું હોય છે. સામે ખારા જળની વાત કરીએ તો દરિયાઈ જળ. તો આપણે વાત કરીએ તો પૃથ્વી ઉપર 71% ભાગ છે એ પાણી વાળો ભાગ છે. પૃથ્વી ઉપર 71% ભાગ છે પાણી છે, અને એની અંદરથી 96% ભાગ એ ખારા જળનો છે. તો આના ઉપરથી તમને ખ્યાલ આવે છે કે આપણે મોટું નિવસન તંત્રની જે વાત કરતા હતા, તો મોટું નિવસન તંત્ર કયું છે? ખારા જળવાળું એટલે કે દરિયાઈ નિવસન તંત્ર છે, જે પૃથ્વી પરનું સૌથી મોટું નિવસન તંત્ર છે. કેમ કે પૃથ્વી પર જે 71% ભાગ પાણી છે, એમાંથી 96% ભાગ ફક્ત ખારા જળનો જ છે. તો એના અંદર વસવાટ કરતું જે નિવસન તંત્ર છે એ ખૂબ જ મોટું છે. તો એ પૃથ્વી પરનું સૌથી મોટું નિવસન તંત્ર દરિયાઈ નિવસન તંત્ર. આગળ વાત કરીએ, દરેક નિવસન તંત્ર વિશિષ્ટ બંધારણ ધરાવે છે. વિશિષ્ટ બંધારણ એટલે કે જે ખારા જળવાળું હોય તો એ રીતનું બંધારણ ધરાવે છે, મીઠા જળવાળું એ રીતનું બંધારણ ધરાવે છે. તો એમની અંદર વસવાટ કરતા વનસ્પતિઓ, પ્રાણીઓ પણ એ રીતનું બંધારણ ધરાવે છે કે તાપમાન સાથે કઈ રીતે એડજસ્ટમેન્ટ કરે છે, તો એ રીતનું અનુકૂલન કઈ રીતે સાધે છે. તો દરેક નિવસન તંત્રને પોતાનું વિશિષ્ટ બંધારણ છે અને ચોક્કસ રીતે એ કામ કરતું હોય છે. અને દરેક નિવસન તંત્ર અન્ય નિવસન તંત્ર સાથે ભળી જાય છે, એટલે કે એકબીજાની અંદર ભળતું હોય છે. જેમ કે ખારા જળવાળું હોય અથવા મીઠા જળવાળું હોય, તો મીઠા જળનું થોડુંક પાણી હોય એ દરિયાની અંદર પણ જો નદીઓ છે, દરિયાને મળતી હોય છે, તો શું થાય છે કે આમાં બે નિવસન તંત્ર કેવા થાય છે? ભેગા થાય છે. તો શું થાય છે? એકબીજામાં ભળી જાય છે. એ જ રીતે જમીનની વાત કરીએ તો જમીનની અંદર વસવાટ કરતો, ધારો કે દેડકો છે, તો જમીનની અંદર પણ વસવાટ કરે છે અને પાણીની અંદર પણ વસવાટ કરે છે. તો એ તો બંને નિવસન તંત્રનો ભાગ થઈ ગયો, અને એ શું કરે છે? બે નિવસન તંત્રની અંદર પોતાનું કાર્ય પૂરું કરે છે પોતાનું, અને એ શું કરે છે? બંને નિવસન તંત્રને ભેગા કરે છે. આગળ વાત કરીએ તો નિવસન તંત્ર તરીકે આપણે બગીચો એનું ઉદાહરણ લઈએ. જેમ આપણે વ્યાખ્યા આપણે સમજવા માટે આપણે શું કરીએ છીએ કે નિવસન તંત્ર તરીકે એક બગીચો એનું ઉદાહરણ લઈએ. તો બગીચાની અંદર આપણે વિવિધ વનસ્પતિઓ જોઈએ છે. જેમ અલગ અલગ પ્રકારના ફૂલ જોઈએ છે, ગુલાબ, મોગરો, ચમેલી. વૃક્ષ જોઈએ છે, ઘાસ જોઈએ છે, સપુષ્પી છોડ એટલે કે જે આ ફૂલવાળા જે આપણે વાત કરીએ, તેમજ વિવિધ પ્રાણીઓ જોઈએ છે. વિવિધ પ્રાણીઓ એટલે અસંખ્ય કીટકો, આપણને નાના નાના સૂક્ષ્મ જીવો તો અસંખ્ય જોવા મળે છે. અને કીટકો, જ્યાં ફૂલ છે ત્યાં કીટકો હોય, તો ભમરા,
મધમાખી, તે બધી વસ્તુ આપણે જોઈએ છે. પક્ષીઓ જોઈએ છે અને ખિસકોલીઓ, કાચિંડા, એ બધી વસ્તુ આપણે જોઈએ છે. તો એ બધા પ્રાણીઓ અને વિવિધ વનસ્પતિઓ આપણે બગીચાની અંદર જોઈએ છે. બધા સજીવો એકબીજા સાથે સંકળાયેલા હોય છે. તો આપણે અહીં વાત કરીએ એમ કે ફૂલ સાથે કીટક સંકળાયેલું છે, વૃક્ષ સાથે ખિસકોલી સંકળાયેલી છે, કાચિંડો સંકળાયેલો છે. તો આ શું છે કે બધા સજીવો એકબીજા સાથે સંકળાયેલા છે. તેમની વૃદ્ધિ, તેમનો વસવાટ, તેમનો ખોરાક, તેમનું પ્રજનન એટલે કે એક સજીવમાંથી બીજો સજીવ ઉત્પન્ન કરવો, તેમજ અન્ય ક્રિયાઓ અજૈવિક ઘટકો પ્રકાશ, પવન, પાણી, ભેજ, ખનિજ દ્રવ્યો, ભૂમિ વગેરે દ્વારા અસર કરે છે. જો આપણે આગળ જે ભૌતિક પરિબળો, ભૌતિક પરિસ્થિતિઓ એ બધું આપણે કહી ગયા, તો એ બધું શું છે આ અહીં આપણને કહી દીધું કે એની અંદર કોનો સમાવેશ થાય. તો પ્રકાશનો સમાવેશ થાય, પવનનો, પાણીનો, ભેજનો, ખનિજ ક્ષારો અને ભૂમિનો સમાવેશ થાય છે. તો આ બધા શું થઈ ગયા? ભૌતિક પરિબળો થઈ ગયા. હવે આની અંદર વધઘટ થાય તો એના કારણે વૃદ્ધિ, વસવાટ, ખોરાક, પ્રજનન આ બધાની અંદર અસર થાય છે. તો આ બધા એકબીજા સાથે સંકળાયેલા છે અને આખું તંત્રની રચના કરે છે. એટલે શું થઈ ગયું? એક નિવસન તંત્ર થઈ ગયું. એટલે આપણે કહી શકીએ કે બગીચો એ શું છે? એક નિવસન તંત્ર છે. તો હોમવર્કની અંદર આપણે પીડીએફ કરી દેવાની છે હોમવર્કની અંદર. તો એનું ધ્યાન રહે. અને વિડીયો લેક્ચરની અંદર કંઈ પણ કન્ફ્યુઝન હોય તો કોમેન્ટ કરી શકો છો. વિડીયો ગમે તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો. અમારી ચેનલ ચાલો શીખ્યાને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન પ્રેસ કરી દો. અને વિડીયો જોવા માટે ખૂબ ખૂબ આભાર. ઘરે રહો, સ્વસ્થ રહો, ટેક કેર.